ઇમેજિન કરો, જો પ્રેમ, સેક્સ અને રોમાન્સમાં માત્ર બે શરીર જ નહીં, બે મન અને બે આત્મા પણ મળી જાય તો જીવન કેટલું દિવ્ય બની જાય. સેક્સ માત્ર ફિઝિકલ એક્ટ નથી, તે હોર્મોન, નર્વસ સિસ્ટમ, ઇમોશન, પ્રાણ એનર્જી અને લવ કેમિસ્ટ્રીનું અદ્ભુત સાયન્ટિફિક અને સ્પિરિચ્યુઅલ કોમ્બિનેશન છે. જ્યારે લવ મેકિંગમાં બંને વ્યક્તિના શરીર, મન અને આત્મા ત્રણેય મળી જાય છે, ત્યારે આ સેક્સ સામાન્ય ક્રિયા ન રહેતા એક મેડિટેશન બની જાય છે, આધ્યાત્મિક યાત્રા બની જાય છે. પરંતુ દુર્ભાગ્ય એ છે કે મોટાભાગના કપલ્સ પાસે આ વિશેનું સાચું જ્ઞાન નથી અને સમજણ વગરનું સેક્સ સ્ટ્રેસ, ફ્રસ્ટ્રેશન અને ડિસસેટિસ્ફેક્શનમાં પરિણમે છે. સક્સેસફુલ લવ મેકિંગ માટે માત્ર એક્ટ પૂરતી નથી, તેમાં છે ફોર પ્લે, મેઇન પ્લે અને આફ્ટર પ્લે. આ ત્રણેય મળીને સેક્સને ડિવાઇન લવ મેકિંગમાં બદલી નાખે છે. આજે આપણે જોઈશું ફોર પ્લે પ્લસ મેઇન પ્લે પ્લસ આફ્ટર પ્લેનો યોગિક સાયન્ટિફિક સિક્વન્સ. સેક્સ એનર્જીનું અપલિફ્ટમેન્ટ એટલે કે ઉર્જાનું ઉર્ધ્વગમન અને સેક્સને કઈ રીતે મેડિટેશન બનાવી શકાય. આ વિડીયો તમારા રિલેશનશિપને જ નહીં, તમારી હોલ લાઈફને પણ બદલી શકે છે. વૈજ્ઞાનિક અને યોગિક રીતે સફળ સેક્સ 3 ભાગથી બને છે. ટોટલ એકનો 40% ટાઈમ ફોર પ્લે એટલે કે તૈયારી માટે હોય છે. તેના પછીનો 40% ટાઈમ મેઇન પ્લે એટલે કે ઇન્ટરકોર્સ સંભોગ માટે હોય છે. થર્ડ પાર્ટ એટલે કે આફ્ટર પ્લે, જે ઇન્ટરકોર્સની પ્રક્રિયા પૂર્ણ થયા પછીનું ઇમોશનલ બોન્ડિંગ છે, જેમાં 20% સમય આપવો જરૂરી છે. ઓલ 3 પાર્ટ્સ આર ઇક્વલી ઇમ્પોર્ટન્ટ. ઇફ એની વન ઓફ ધ 3 પાર્ટ ઇઝ વીક, સેટિસ્ફેક્શન રિમેન્સ ઇનકમ્પ્લીટ. હવે આપણે ફર્સ્ટ પાર્ટ ફોરપ્લે વિશે સમજીએ. ફોરપ્લે ઇઝ નોટ જસ્ટ ધ પ્રોસેસ ઓફ ટચિંગ એન્ડ કિસિંગ, બટ ઇટ ઇઝ ધ ફેસ ઓફ એલાઇનિંગ ધ માઇન્ડ, હોર્મોન્સ, નર્વ્સ અને પ્રાણ એનર્જી. ફોરપ્લેમાં ઊંડા અને ધીમા શ્વાસની સાથે હળવું સંગીત જરૂરી છે. આ ઉપરાંત પોતાના બેડરૂમને ક્લીન અને એસ્થેટિક બનાવો, નેચરલ ફ્રેગ્રન્સ, સોફ્ટ લાઇટનિંગનો ઉપયોગ કરો. આલિંગન અને ચુંબન આઈ કોન્ટેક્ટ સાથે કરવા જોઈએ. આ ઉપરાંત જેન્ટલ મસાજ, લવિંગ વર્ડ્સ અને ઇમોશનલ રીએશ્યોરન્સ ખૂબ જ સહાયક બને છે. હવે આપણે એ સમજીએ કે ફોરપ્લે શા માટે જરૂરી છે. સેક્સ્યુઅલ અને મેડિકલ સાયન્સ મુજબ સ્ત્રીને સેક્સ્યુઅલ એક્ટિવ થતાં થોડો સમય લાગે છે, જ્યારે પુરુષ તરત એક્ટિવેટ થઈ જાય છે. આથી સ્ત્રીની સિસ્ટમ એક્ટિવેટ કરવા માટે ફોરપ્લે ખૂબ જ જરૂરી છે અને બંનેનું એક્ટિવેશન સાથે થવાથી આ પ્રક્રિયા સમાન પ્લસ ભોગ એટલે કે સંભોગ બની રહે છે. ફોરપ્લેથી ઓક્સિટોસિન નામનો હોર્મોન વધવાથી સ્ત્રીની સેક્સ સિસ્ટમ તરત એક્ટિવેટ થાય છે અને બંને વ્યક્તિ વચ્ચેનું બોન્ડિંગ વધે છે. જ્યારે કોર્ટિસોલ નામનો હોર્મોન, જેને આપણે સ્ટ્રેસ હોર્મોન પણ કહીએ છીએ, આ હોર્મોન ઘટવાથી રિલેક્સેશન વધે છે અને બ્લડ સર્ક્યુલેશન જેનાઇટલ ઓર્ગન સુધી પહોંચે છે. લ્યુબ્રિકેશન નેચરલી વધે છે અને એન્ઝાયટી ઘટવાથી પરફોર્મન્સ સુધરે છે. હવે મેઇન પ્લે એટલે કે ઇન્ટરકોર્સ સંભોગની વાત કરીએ તો યાદ રાખો, ઇન્ટરકોર્સમાં આખી પ્રક્રિયા બોડીથી નહીં પણ બ્રિધિંગથી કંટ્રોલ થાય છે. આ મેઇન પ્લેના યોગિક આસ્પેક્ટની વાત કરીએ તો તેમાં સ્લો ડીપ રિધમિક બ્રિધિંગ, સહસ્ત્રાચક્ર ફોકસ, મૂલ બંધ એટ મિડલ ઓફ ધ એક્ટ, માઇન્ડફુલનેસ બટ નો રશ, આઈ કોન્ટેક્ટ અને ઇમોશનલ પ્રેઝન્સ જેવા પોઈન્ટ જરૂરી છે. આધ્યાત્મિક રીતે વિચારીએ તો આ પ્રક્રિયામાં સેક્સ એનર્જી બહાર જતી નથી, પરંતુ તેનું ઉર્ધ્વગમન થાય છે, જે પૂર્ણ સંતોષ અને પૂર્ણ આનંદ અપાવે છે અને વારંવાર સંભોગમાં ઉતરવાની જરૂર રહેતી નથી. હવે વાત કરીએ આપણે થર્ડ પાર્ટ આફ્ટર પ્લે વિશે. સંભોગની પ્રક્રિયા પૂર્ણ થયા પછી ઘણા પુરુષો મોઢું ફેરીને સૂઈ જાય છે, જેનાથી રિલેશનશિપ નબળા પડે છે. રિમેમ્બર, આફ્ટર પ્લે ઇઝ જસ્ટ ઇમોશનલ કમ્પ્લીશન એન્ડ ઇટ ઇઝ એઝ ઇમ્પોર્ટન્ટ એઝ મેન પ્લે, જેની અંદર આલિંગન, સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ, સોફ્ટ ટોક, ગ્રેટિટ્યુડ, કમ્પેશન, ડીપ બ્રિથિંગ ટુગેધર જેવા આસ્પેક્ટનો સમાવેશ થાય છે. આથી ઓક્સિટોસિન હોર્મોન ફરી વધે છે તથા રિલેશનશિપ વધુ સ્ટ્રોંગ અને લાઈફ ટાઈમ બને છે. હવે જોઈએ આપણે સેક્સના 7 વૈજ્ઞાનિક ફાયદા. સૌથી પ્રથમ, સેક્સમાં 500 કેલરીઝ બર્ન થાય છે, વિચ ઇઝ ઇક્વલ ટુ 40 મિનિટ્સ ઓફ ટ્રેડમિલ. આ ઉપરાંત કોલેસ્ટ્રોલ કંટ્રોલ, બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રુવમેન્ટ, એન્ડોર્ફિન નામનો હોર્મોન પણ રિલીઝ થાય છે, જેનાથી પેઇન અને સ્ટ્રેસ ઓછું થાય છે, હાર્ટ હેલ્થ ઇમ્પ્રૂવ થાય છે, માઇગ્રેન, હાઈ બ્લડ પ્રેશર, એન્ઝાયટીમાં રાહત મળે છે. 7th બેનિફિટ છે લોંગેટિવિટી અને યુથફુલનેસ વધે છે. સાયન્ટિફિક સ્ટડી કહે છે હેલ્ધી સેક્સ્યુઅલ લાઈફ ઇઝ ઇક્વલ ટુ હેલ્ધી કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ. તો સેક્સ માઇન્ડફુલી, રિલેક્સ્ડ, રિધમિક બ્રિથિંગ સાથે કરવામાં આવે તો જીમ જેટલા કે તેનાથી પણ વધારે ફાયદા મળે છે. હવે આપણે સમજીશું કે સેક્સની પ્રક્રિયા મેડિટેશન કઈ રીતે બની શકે.
આજકાલની સમસ્યાઓ જેવી કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, લો લિબિડો, ફિમેલ ડિસસેટિસ્ફેક્શન, સ્ટ્રેસ, પોર્ન એડિક્શન ને એક્સ્ટ્રા મેરિટલ એટ્રેક્શન, આ બધું માઇન્ડ બોડી ડિસ્કનેક્શનના કારણે થાય છે. આ સેક્સ મેડિટેશનના સ્ટેપ્સની વાત કરીએ તો 2 થી 3 મિનિટ સાયલન્સમાં રહ્યા પછી સ્લો ડીપ બ્રીધિંગ, સોફ્ટ મ્યુઝિક, જેન્ટલ ટચ, અવેરનેસ ઓન બ્રીથ, આઈ કોન્ટેક્ટ, સહસ્ત્રાર ફોકસ, મૂલબંધ એક્ટિવેશન એન્ડ નો રસ બટ સ્લો કોન્શિયસ મુવમેન્ટ જેવા પોઈન્ટ્સ મહત્વના છે. આ સેક્સ મેડિટેશનના ફાયદાઓમાં સૌપ્રથમ તો સેક્સ એનર્જી ડ્રેન થતી નથી, પરંતુ ઉર્જાનું ઉર્ધ્વગમન એટલે કે એનર્જી અપલિફ્ટમેન્ટ થાય છે. વારંવાર સેક્સની જરૂર રહેતી નથી, એક્સ્ટ્રા મેરિટલ એટ્રેક્શન ઘટે છે, રિલેશનશિપ ગાઢ બને છે, હોર્મોન બેલેન્સ થવાથી નો ફ્રસ્ટ્રેશન, નો એક્સ્ટ્રા ક્રેવિંગ, નો પોર્ન ડિઝાયર, હાર્મોનિયસ રિલેશનશિપ જેવા બેનિફિટ થાય છે. હવે આપણે એ સમજીએ કે સેક્સને લગતી સમસ્યાઓમાં મેડિકલ યોગા થેરાપિસ્ટનો શું રોલ હોઈ શકે. જે કપલ્સને રિપીટેડ ડિસસેટિસ્ફેક્શન, ઇમોશનલ ડિસ્કનેક્ટ અથવા સેક્સ આફ્ટર સ્ટ્રેસ જેવી સમસ્યાઓ છે, તેમને માત્ર એડવાઇસથી ફરક પડતો નથી. મેડિકલ યોગા થેરાપિસ્ટના ગાઈડન્સ નીચે બ્રીથ વર્ક, હોર્મોનલ બેલેન્સિંગ, પેલ્વિક સ્ટ્રેન્થનિંગ, ઇમોશનલ રિલીઝ, વેગસ નર્વ એક્ટિવેશન, આ દરેક બાબત સાયન્ટિફિક રીતે ટ્રીટ થાય છે. થેરાપી સેશનમાં વ્યક્તિને કોન્શિયસ બ્રીથ ફ્લો, હોર્મોન એક્ટિવેશન સિક્વન્સ, પેલ્વિક રૂટ સ્ટ્રેન્થનિંગ, કપલ બ્રીથ સિંક્રોનાઇઝેશન, સેક્સ મેડિટેશન ટેકનિક અને એનર્જી અપલિફ્ટ એટલે કે એનર્જીનું ઉર્ધ્વગમન જેવી પ્રક્રિયાઓ શીખવવામાં આવે છે. આથી પરફોર્મન્સ ઇમ્પ્રૂવ થાય છે, ઇમોશનલ બોન્ડિંગ ગાઢ બને છે, એન્ઝાયટી દૂર થાય છે અને સેક્સ લાઈફ સ્ટેબલ, પીસફુલ અને બ્લિસફુલ બને છે. મેજોરિટી સેક્સ્યુઅલ પ્રોબ્લેમ ફિઝિકલ નહીં પરંતુ સાયકોલોજીકલ હોય છે. મનના જૂના ટ્રોમા, ગિલ્ટ, ફિયર, ઇન્સિક્યુરિટી સબકોન્શિયસમાં લોક રહે છે અને પરફોર્મન્સને બ્લોક કરે છે. સબકોન્શિયસ ઇમેજિનેશન થેરાપી દ્વારા આ પાસ્ટ ટ્રોમા ઇરેઝ થાય છે, ફિયર ડિઝોલ્વ થાય છે, સેક્સ્યુઅલ કોન્ફિડન્સ વધે છે, ઇમોશનલ વુન્ડ્સ હીલ થાય છે, પોર્ન મેમરી પેટર્ન દૂર થાય છે અને બોડી માઇન્ડ હાર્મની સક્રિય થવાથી પ્લેઝર રિસ્પોન્સ નોર્મલ થાય છે. આથી કપલ માત્ર સેટિસ્ફાઈડ નહીં, સ્પિરિચ્યુઅલી પણ ફૂલફિલ્ડ બને છે. આ થેરાપી આજે હજારો કપલ્સને સ્ટેબલ, પીસફુલ, બ્લિસફુલ રિલેશનશિપ આપી રહી છે. આ વિડીયોના કન્ક્લુઝનમાં મારે એટલું જ કહેવાનું કે સેક્સ એ માત્ર શરીરની ક્રિયા નથી, તે હોર્મોન, ભાવના, ઉર્જા, પ્રાણ અને પ્રેમનો આધ્યાત્મિક સંગમ છે. જો પુરુષ સ્ત્રીની આ બાયોલોજી અને ઇમોશન સમજશે તો સેક્સ કમ્પ્લીટ, ડીપ અને બ્લિસફુલ બનશે. સેક્સના 3 તબક્કામાં ફોર પ્લે માઇન્ડને રિલેક્સ કરે છે, મેઇન પ્લે એનર્જીને એક્ટિવેટ કરે છે, આફ્ટર પ્લે હાર્ટને હીલ કરે છે. જો આ રીતે સેક્સ્યુઅલ સાયન્સ, યોગિક વિઝડમ અને મેડિકલ યોગા થેરાપીનું રાઇટ કોમ્બિનેશન કરવામાં આવે તો સેક્સ એ સામાન્ય ક્રિયા ન રહેતા મેડિટેશન બની જાય છે અને રિલેશનશિપની સામાન્ય પ્રક્રિયા ડિવાઇન લવ મેકિંગ બની જાય છે.